ડીસા તાલુકાના જૂના નેશડા ગામના રાઠોડ સુવનજી વણવીરજીના પોતાના ખેતરમાં બાજરીના 3000 જેટલા પૂળા ઘાસચારા માટે ઠુંગરામાં ખડકેલા હતા. તે દરમિયાન અચાનક આકસ્મિક આગ લાગતા ધુમાડાના ગોટે ગોટા આકાશમાં જોવા મળ્યા હતા, જેના કારણે આજુબાજુના લોકો દોડી આવ્યા હતા અને 3 કલાક પાણીનો મારો ચલાવીને ભારે જહેમત બાદ આગ કાબૂમાં આવી હતી, જેમાં 3000 પૂળા બળીને ખાક થઈ ગયા હતા, જેની કુલ કિંમત 60,000 છે. અને ઘાસચારો બળીને ખાક થઈ જતા ખેડૂતોને મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. જો કે ખેડૂત પોતાના ખેતરમાં બાજરી વાવીને પશુપાલન માટે ઘાસચારાનો 12 માસ સુધી સંગ્રહ કરતા હોય છે. જે બાજરીના પૂળા ઠુંગરામાં ખડકેલા પડ્યા હતા તે દરમિયાન અચાનક આકસ્મિક આગ લાગતા પૂળા બળીને ખાક થઈ જતા ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો.